વિશ્વએ જેમનું નેતૃત્વ સ્વીકાર્યું છે એવા દેશના સર્વાધિક લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈના શાસનના 9 વર્ષ પૂર્ણ થયા છે અને આ 9 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે 9 વર્ષ દરમિયાન કેન્દ્રની સરકાર દ્વારા થયેલા કામો સામાન્ય વ્યક્તિના ઉત્થાન માટે આ દેશના પીડિત શોષિત જરૂરિયાતમંદ અને વંચિત લોકો માટે જે દેશની સરકારે કામો કર્યા છે એ કામોની વાત કરવા માટે કોમ્યુનિકેશન માટે આ દેશના વિકાસની વાતો કરવા માટે દેશની સુરક્ષાની વાત કરવા માટે અને સમગ્ર વિશ્વમાં જેમના નેતૃત્વમાં આ દેશ એક સ્વાભિમાની રાષ્ટ્ર તરીકે ઉભર્યો છે એવા માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વની વાતો પ્રજાજનો સુધી પહોંચાડવા આ 9 વર્ષનો હિસાબ આપવા માટેની આજની આ સભા હતી. 1 મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રત્યેક વ્યક્તિને મળીને ભારતીય જનતા પાર્ટીના માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયેલા કામો વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. ત્યારે આજે સાબરકાંઠા લોકસભાની આ વિશાળ જનસભામાં અમારા પાર્ટીના સન્માનીય અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે અહીંયા જનતા સમક્ષ દેશના 9 વર્ષના થયેલા કામોની વાત મૂકી છે. સૌ કાર્યકર્તાઓ અને પ્રજાજનો એ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે અને આવનારા સમયમાં ફરી એક વખત માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બને, સ્થિર સરકાર જે પ્રકારે કામ કરી રહી છે, દેશને એક ઊંચાઈ પર જે લઈ ગઈ છે, એ જ પ્રકારે આવનારા સમયમાં પણ ફરી એક વખત સમગ્ર વિશ્વમાં આ ભારત દેશ એક સૌથી શક્તિશાળી અને સંપન્ન રાષ્ટ્ર બને એ પ્રકારની દિશામાં કામ કરવા માટેની વાત કરવામાં આવી છે.